हेलो फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चैनल। आज આપણે જોઈશું ઉનાળાની સિઝનની શરૂઆતમાં મળતી નાની કેરી કે જેને આપણે દાબડા કેરી તરીકેના અથાણા બનાવવા માટે ઉપયોગમાં લેતા હોય છે। તો એ દાબડા કેરીનું અથાણું બનાવવા માટેની રેસીપી આજે તમારે જો જાણવી હોય તો ચાલો મિત્રો ફટાફટ જોઈ લઈએ આ વિડીયો। જે મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને હજુ પણ સબસ્ક્રાइब न करी हो तो करी लेजो, कारण के आवी ज अवनवी रेसिपीना विडियो हूँ तमारा माटे अहींया लाव्या करूँ छूँ। तो चालो मित्रों शरू करीए आजनो विडियो। सौ प्रथम दाबड़ा केरीनुं अथाणुं बनाववा माटे नानी एटले के देशी केरी आ रीते आपणे 4 થી 5 नंग जेटली लेवानी छे अने एनुं डीच आ रीते दूर करी एने वच्चेथी 2 भाग करी लेवाना छे। अहींया ध्यान राखवानुं छे कि केरी छूटी न पड़ी जवी जोईए, खाली 2 भाग थाय ए रीते अहींया आपणे चप्पानी मददथी एनी अंदर कट मूकવાનો छे। अहींया केरी खास ए रीतनी लेवानी छे कि जेनुं जीड़ न बाजी गयुं होय, एटले के केरीनी गोटली नानी होय एटले काची होय। तो हवे एनी अंदर रहेली जे गोटली जे छे ए दूर करी लेवानी छे। गोटली दूर करवा माटे आ रीते स्पूनना पाछळना भागने हळवेकथी कट करेली केरीनी अंदर आ रीते प्रयत्न करीशुं तो तमे जोई शको छो कि इजीली आखी गोटली दूर थई जाय छे। अहींया गोटली दूर करवा माटेनुं कारण ए छे कि अथाणुं आपणुं बगड़े नहीं अने सारुं रहे। तो हवे 2:1 प्रमाणनी अंदर मीठुं अने हळदर पाउडर નું સ્ટફિંગ કેરીની અંદર લેવાનું છે, એટલા માટે આ મિક્સચર સારી રીતે મિક્સ કરી હવે જે કટ કરેલી કેરી છે એની અંદર આ સ્ટફિંગ ભરી લઈશું। લગભગ 1 નાની ટીસ્પૂન જેટલું સ્ટફિંગ એની અંદર એક કેરીની અંદર ભરવાનું છે। આ રીતે તમે હળદર અને મીઠાનું મિક્સચર ફીડ કરી દો, ત્યારબાદ તેને કાચની બરણીની અંદર ઊભી ગોઠવવાની છે। આ રીતે તમામ કેરીઓને અંદર સ્ટફિંગ ભરી ગયા બાદ બધી જ કેરી છે એ બરણીની અંદર સારી રીતે ગોઠવી લઈશું અને વધેલો જે ભૂકો છે એ એની અંદર ભભરાવી દઈશું। તો હવે આ સ્ટફિંગ ભરવાનું કારણ એ છે કે એની અંદર રહેલી ખટાશ દૂર થઈ જાય। હવે આ જે બરણી છે એનું ઢાંકણ બંધ કરી દઈશું અને લગભગ 24 કલાક જેટલા સમયગાળા માટે એને હવે એક જગ્યાએ મૂકી દઈશું। તો આપણે 24 કલાક જેટલા સમયગાળા બાદ જોઈશું તો એનો કલર એકદમ યલોઈશ થઈ ગયો હશે અને કેરીની અંદરથી બધું પાણી એ છૂટું પડી ગયું હશે। તો કેરી હવે આ થોડી ઢીલી થઈ ગયેલી દેખાય છે। તો આ રીતે પાણી એની અંદર રહેવા દઈ એક એક કરી તમામ કેરીને આપણે બહાર કાઢી લઈશું। આ કરવાનું કારણ કે અહીંયા આની અંદર રહેલી ખટાશ હવે લગભગ દૂર થઈ ગઈ છે। તમે જોઈ શકો છો સરસ મજાનો કલર એનો યલોઈશ આવી ગયો છે। તો આ રીતે જે મીઠાની અને હળદરની મદદથી છૂટેલું પાણી જે છે એનો ઉપયોગ આપણે શાક કે અન્ય કોઈ વસ્તુની અંદર કરી શકીએ। હવે એક કાચની બરણીની અંદર લગભગ 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ અને સારી રીતે આ રીતે બરણી હલાવી લઈશું। હવે 250 ગ્રામ જેટલો અહીંયા અથાણાનો સંભાર લીધેલો છે અને આપણી જે અથાયેલી કેરી છે એની અંદર આ રીતે અડધી ચમચી જેટલું અડધીથી 1 ચમચી જેટલું આપણે અહીંયા અથાણા સંભાર એની અંદર સ્ટફ કરવાનો છે। અહીંયા ध्यान રાખવાનું છે કે કેરી આપણી આખી રહે, તૂટી ન જાય, તો જેથી કરીને આપણી જે દાબડા કેરી છે એ એનું ફોર્મ વ્યવસ્થિત લાગે। સરસ મજાની અહીંયા દાબડા કેરીનું સ્ટફિંગ
કેરીની અંદર ભરાઈ રહ્યું છે. તમામ કેરીઓને કાચની બરણીની અંદર મૂક્યા બાદ અહીંયા 1 મેંગોના કેરીના કટકા અને 50 ગ્રામ જેટલો સંભાર લઈ એને સારી રીતે મિક્સ કરી લેવાના છે. અને આ કટકા સંભારની અંદર સારી રીતે મિક્સ થઈ ગયા બાદ તેને આપણે જે કાચની બરણીની અંદર અગાઉથી જે આપણી કેરીને સ્ટફ કરી રાખી છે એની અંદર જ આ કકડા ઉમેરી દેવાના છે, જેથી કરીને તેનું કોમ્બિનેશન સારું આવે. હવે આ તમામ કટકા બરણીની અંદર આવી ગયા બાદ એની અંદર તેલ એડ કરવાનું છે. જ્યાં સુધી કેરી ન ડૂબે ત્યાં સુધી એની અંદર જે આપણું તેલ એની અંદર ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો કે કેરીના કટકા એની અંદર તેલની અંદર ડૂબેલા છે અને જે બરણીનું ઢાંકણ બંધ કરી દેવાનું છે. લગભગ 5 થી 6 દિવસ જેટલા સમયગાળા માટે એને યુઝ કરવાનું નથી, જેથી કરીને એની અંદર સારી રીતે અથાઈ જાય. તો તૈયાર છે મિત્રો ખાટું કેરીનું અથાણું, એટલે દાબડા કેરીનું અથાણું. જો મિત્રો તમને અમારો વિડીયો ગમે હોય તો તેને લાઈક અને અન્ય મિત્રોને શેર જરૂરથી કરજો.